જે પ્રભુના શાસનમાં કેટલી બધી સંસ્કૃતિની વાતો છે, ધર્મની વાતો છે, કળાઓની વાતો છે, એને છોડીને આજે પરદેશની કળાઓથી તમે પ્રભાવિત થઈને તમારા સંતાનોને તમે શું બનાવવા માંગો? એ વખતથી મને વિચાર આવ્યો, જૈનોના બચ્ચા બચ્ચાને આપણે એક જગ્યાએ ભેગા કરવા છે અને નાટક પણ અહીંયા શીખવાડવામાં આવશે. આપણા કુમારપાળ, વસ્તુપાળ ને તેજપાળના નાટકો અજૈનો બનાવે અને જૈનો જોવા જાય? અરે ભલા માણસ, આ નાટકોની રચના તો હેમચંદ્રાચાર્યજીના શિષ્ય હતા આચાર્ય રામચંદ્ર સુરી, એમણે 16 નાટક રચ્યા છે. ગોહિણીયા ચોર ઉપરનું એમણે બનાવેલું નાટક 5 વર્ષ પહેલા સુરતની અંદર ભજવાયું, 900 વર્ષ પહેલા રોહિણે પ્રબુદ્ધ રોહિણે નાટકમ, જેનું સંપાદન પૂજ્યપાદ પ્રદ્યુમ્ન સુરેશ્વરજી મહારાજે કર્યું હતું, એના ઉપર ત્યાં તો પ્લે કરવામાં આવ્યું. આજે ઓર ચાલુ છે જબરુ સામનું નાટક, કુમારપાળના નાટક, વસ્તુપાળ તેજપાળના નાટક અને વીરચંદ રાઘવજી ગાંધીનું થયું હતું ને, ગાંધી બિફોર ગાંધી. જૈનોની પાસે કેટલા પાત્રો છે? ઝવેરચંદ મેઘાણીએ કેવળ લખ્યું હતું, એ જૈનોની પાસે એટલા ઐતિહાસિક પાત્રો છે કે આ જૈનોએ દુનિયાના કોઈ નાટક કે પિક્ચર જોવાની જરૂર નથી. છેલ્લો દિવસ તમારે જોવા જવા, તમારે બોલિવૂડ ને હોલિવૂડ ની લાઈન માં જવાનું હોય, તમારા જૈનો પાસે કમ છે અને તમારા સંતાનોની સિક્સ સેન્સ એટલી પાવરફુલ છે. ક્યારેક ક્યારેક સાંભળીએ છીએ ને, દિલ કામ કરતું બંધ થઈ જાય, દિમાગ કામ કરતું બંધ થઈ જાય. જે ઉંમરમાં અમને કપડા પહેરવાના ભાન નતા, એ ઉંમરમાં આ સંતાનો પાસે શું મેમરી છે. શત્રુંજય ગિરિના 108 નામ બોલી શકે એવા સંતાનો તમારા ઘરમાં છે. પ્રભુ મહાવીરની 78 પાઠ પડકડાટ બોલી શકે એવા દીકરા દીકરીઓ તમારા ઘરમાં છે. હમણાં મારા એક મહાત્માની દીક્ષા થઈ મુંબઈના કિરીટભાઈ કર્તવ્ય પ્રેમ મુજબ, એ નિમિત્તે આ ઓપેરામાં 30 પાઠશાળાઓને ભેગી કરવામાં આવી અને દરેક એક્ટિવિટીઓને લાઈવ કરવામાં આવી. એમાં નાટકની અંદર, એમાં સિંગિંગની અંદર, અંતાક્ષરીની અંદર, ડ્રામાની અંદર, વન મિનિટ કોઈ પણ એક પ્રતિભાને બહાર કાઢવાની અંદર આ છોકરાઓએ જે પ્લે કર્યા છે. મને કહો કે સમાચાર આપે કે જૈન સોસાયટીની 3 વર્ષની છોકરીએ ખાલી એક જ ડ્રામા કર્યો દીક્ષા લેવાનો. 3 વર્ષની દીકરી સ્ટેજ ઉપર આવે, આમ ગજોહરણ લઈ અને પછી ગેંગવેમાંથી જાણે વેશ પરિવર્તન કરવા જતી હોય ત્યારે જેમ સાધુ હાથમાં નીચે મૂંડીએ ચાલે ને, આવતા હોય ત્યારે નાખતા નાખતા આવ્યા હોય, હાથમાં આવ્યા પછી આ કેવા શાન પડી ગયા. 8 દિવસ નાચ્યા બરાબર નાચ્યા, પણ આ આવી ગયું પછી કેવા આનંદિત પ્રભાવ હોય. આ છોકરી 3 વર્ષની હાથમાં રજોહરણ આવ્યા પછી લિટરલી રિયલમાં એના હાથમાં જણે રજોહરણ આવ્યું હોય અને એકદમ શાંત ચિત્તે ચાલતી હોય, લોકો તાળીઓ વગાડતા હોય, લોકો એની મોબાઈલની અંદર ક્લિપ લેતા હોય, એની સામે જોયા વગર આખા ગેંગવેને પસાર થઈ ગઈ, સૌની આંખમાં આંસુ આવ્યા. 3 વર્ષની દીકરી આ કામ કરી શકે? આવી જો કેટલી બધી એક્ટિવિટીઝ ને કેટલી બધી ક્વોલિટી તમારા ઘરની અંદર છે. મારે આ બધી ટેલેન્ટોને બહાર કાઢી, એટલે મારી ઈચ્છા છે કે એવું કોઈ સ્થાન હોય કે જ્યાં નિરંતર આ પ્રવૃત્તિ ચાલે. અહીંયા આ બધી પ્રવૃત્તિની સાથે બહુ બેસ તો સમ્યક જ્ઞાનનો જ રહેવાનો છે. કારણ કે મેં હમણાં જ કીધું, જગતના બધા દોષોનું મૂળ હોય તો અજ્ઞાન છે. એટલે જ જ્ઞાન ક્રિયા મોક્ષમાં પહેલું શું મૂક્યું? ક્રિયા કે જ્ઞાન? જ્ઞાન. પરમમ જ્ઞાનમ તવો દયા, દયા પછી છે, પહેલા શું મૂક્યું? જ્ઞાન. અને વિશેષાવશ્યક ભાષ્યની અંદર જ્ઞાનમ પયાસદમ સોહવો તવો સંજમો એ બુદ્ધિ કરો, મોક્ષમાં જવું છે તો પણ પહેલા જ્ઞાન પછી તપ છે પછી સંયમ છે. અને અમૃતવેલ સંજયમાં ઉપાધ્યાય યશો વિજયજી મહારાજ પણ લખે, ચેતન જ્ઞાન પછી પહેલા જ્ઞાનનો દીવડો પ્રગટાવો.